હેલો એવરીવન. હવે આપણે અહીંયા લાસ્ટ લૂપ રિલેટેડ સ્ટેટમેન્ટ આપણે જોઈએ છીએ, જેનું નામ છે એલ્સ સ્ટેટમેન્ટ. એલ્સ સ્ટેટમેન્ટ છે જેમ આપણે ઇફ સાથે ઉપયોગમાં લઈએ છીએ, એવી રીતે આપણે બધી લૂપ સાથે પણ ઉપયોગમાં લઈ શકીએ છીએ. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે એક લૂપ રન થાય છે કે જે આ લિસ્ટને ઇટરેટ કરે છે અને એને પ્રિન્ટ કરે છે. ઓકે, એમાં પર્ટિક્યુલર બનાના ફાઇન્ડ થાય છે તો ફાઉન્ડ ધ બનાના અને પછી બ્રેક એવું લખેલું છે, અને અધરવાઇઝ જે પણ કંઈ ફ્રૂટ છે એ પ્રિન્ટ થાય છે. ઓકે, અને એલ્સની નીચે લખેલું આવે છે કે નો બનાનાસ ફાઉન્ડ ઇન ધ લિસ્ટ. ઓકે, તો આ એક્ઝામ્પલ જે છે એ બતાવે છે કે ભાઈ ફોર લૂપ સાથે એલ્સ તમે ઉપયોગમાં લઈ શકો છો. હવે ક્યારે એક્ઝિક્યુટ થાય છે? It is used to specify a block of code that should be executed when the loop has completed normally. બ્રેક નથી થયું, બરાબર છે, અહીંયા બ્રેક લખેલું છે, બ્રેક નથી થયું ત્યારે લૂપ પૂરી થાય છે એ વસ્તુ બતાવવા માટે ત્યાં થોડા સ્ટેટમેન્ટ તમે મૂકી શકો છો એલ્સની સાથે, એ એક્ઝિક્યુટ થશે. ઓકે, અહીંયા આ એક્ઝામ્પલ તમે રન કરી શકો છો, અને લાસ્ટ વિડીયોમાં આપણે જે એક્ઝામ્પલ બનાવેલું હતું એમાં પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. અહીંયા આપણે 3 રાખીએ અને આને રન કરીએ કે અહીંયા કોલન રિમૂવ થઈ ગયો ભૂલથી. અહીંયા આપણે આને રન કરીએ. ઓકે, અને કન્ટિન્યુ લખું છું અહીંયા, જેથી થર્ડ ઇન્સ્ટન્સ સ્કીપ થાય. બરાબર છે, તો અહીંયા એક આપણી પાસે અરેન્જમેન્ટ છે, 1 થી 5 નંબરનું લિસ્ટ છે, એમાં 3 નંબર આપણે સ્કીપ કરીએ છીએ અને લૂપ અહીંયા પૂરી થાય ત્યારે લખેલું આવે છે ધીસ ઇઝ રેસ્ટ ઓફ ધ પ્રોગ્રામ. તો અહીંયા આપણે એલ્સ લખી શકીએ. બરાબર છે, લૂપ ફિનિશિસ એવું આપણે એમાં લખીએ છીએ ને. ઓકે, કોલન અહીંયા રાખવાનું છે અને આને રન કરીએ તો અહીંયા બતાવે છે લૂપ ફિનિશિસ. ઓકે, તો જ્યારે લૂપ પૂરી થાય છે ત્યારે આ એલ્સ સ્ટેટમેન્ટ એક્ઝિક્યુટ થાય છે, એટલે એલ્સ નો ઉપયોગ થાય છે, ધેટ વી હેવ કન્ફર્મ. હવે અહીંયા આપણે લખીએ બ્રેક. બરાબર છે, ફાઇલ સેવ કરીએ અને રન કરીએ તો જ્યારે લૂપને બ્રેક કરવામાં આવે છે ત્યારે આ પ્રિન્ટ સ્ટેટમેન્ટ એક્ઝિક્યુટ થતું નથી. બરાબર છે, રેસ્ટ ઓફ ધ પ્રોગ્રામ દેખાય છે, અહીંયા આઉટપુટમાં રેસ્ટ ઓફ ધ પ્રોગ્રામ દેખાય છે, પણ એલ્સ જે છે એ એક્ઝિક્યુટ થતું નથી. તો આ જે એલ્સ છે એનો ઇન્ટેલિજન્ટલી આપણે ઉપયોગ કરી શકીએ છીએ. લૂપ નોર્મલી એક્ઝિક્યુટ થઈને પૂરી થાય છે કે પ્રીમેચ્યોરલી બ્રેક દ્વારા એક્ઝિક્યુટ થઈને પૂરી થાય છે, એ વસ્તુ ડિટેક્ટ કરવા માટે આપણે આ એલ્સનો ઇન્ટેલિજન્ટલી ઉપયોગ કરી શકીએ છીએ. ઓકે.